नमस्कार दूरदर्शन अमदावाद में आप घेर बैठा सांभता श्रोताओं अँला श्रोताओं ने श्याम लाठियाना नमस्कार जय भारत। दूरदर्शन जारे 25 वर्ष रजन जयंती उजवी अने 26मा वर्ष तरफ पगला मांडी रह्यु छे त्यारे अमारा सौ कलाकारों वती दूरदर्शन केवुं सुरुचि संस्कृति संस्कार अने संगीत आवा बाप दीकरी भाई बहन आखो परिवार साथे बेसी अने सांभळी शके एवा प्रोग्राम आपता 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 26मा वर्ष तरफ पगला मांडी रह्यु छे। अमारा सौ कलाकारों वती आप सौ वती आवा दूरदर्शनना मुख्य प्रबंधक थी मांडी अने निर्माता टेक्निशियनो बधाने अमारा सौना हार्दिक अभिनंदन। मरी नहीं हरिने माँ तेथी परमेश्वरे पशु थो मरी नहीं हरिने माँ तेथी परमेश्वर पशु थो पण जसोदानो जायो कुंवर कान केवाणो कागड़ा। भगवानना 24 अवतार था एमां बे अवतार महान राम अने कृष्ण। रामना जीवन में संगीत न हतुं संघर्ष हतो। रामना जीवन में संगीत न हतुं संघर्ष हतो अने कृष्णनुं जीवन एटले नटखट चोरी करवी प्रेम करवो माखन खावुं रासलीला रमवी। कृष्ण ने आपणे हजी ओळखी शक्या नथी। हाड़ा 5000 वर्ष पहला एने आपने पर्यावरण संदेश आप्यो आपणे कोई जोयुं नथी। जो कृष्णनुं चित्र मुगट माथे मोरपीच पंखीनो प्रेमी गाय होय कायम एटले पशुनो प्रेम होठे वांसळी होय एटले संगीतनो प्रेम अने जमनाने काठे जारे रासलीला रमे एटले नर्तनो प्रेम। आ भगवानना 24 अवतार थया एमानो अलबेलो अवतार पर 24 अवतार ने जारे सारू काम करवू होय त्यारे भगवान गणपति ने याद करवा पड़े। ए वारुड़ा मजाना जमणी हुंडवाला गणपति लई अने रजू थाय पण कनुभाई भट्ट। गणपति आया ए रिधी सिधी लाया निर्भय नाम कमाया ए जी
बहिरला हे करे लिखू छे मीठा मधु अने मीठा मेहुला एथी मीठी छे मारी माँ आ जननी जोड़ सकी नहीं मळे काक बापू ए लिखू मोढे बोलू माँ तातो हाचे नानपण हांभरे अने पछी आ बधी मोटपणी मजा ई कड़वी लागे कागड़ा आ माँ माँ छे ने हलड़ा गाय अने हुड़ावे छे जरे संत छे સંત પોતાનો ગુરુ પોતાના કંટી ગુરુ સંત એ તો ભજન કરીને તમારા આત્માને જગાડે છે એવા સંત અને ગુરુજીની વાત લઈ અને આવે છે આપની સામે જમનાબેન ગોદલિયા નમો ગુરુ અને જેને આપ્યા જ્ઞાન ગુરુને ઓળખીએ ભીમા
एवा गुरु जी मसेरे सात लोक नावड़ू गुरुजी मार
मन में पांगरे तो बहु कूतू बगसरा कूतू बाजा दे बहु चार लीटी बहु सरस लखी थे समझवा देवी प्रेमना पुष्पो जो आ मन में पांगरे तो ये धर्म छे अने एकता अने प्रेम आ जग में विस्तरे एकता अने प्रेम आ जग में विस्तरे तो धर्म छे। अरे दर्द दिल में होय भारो भार दर्द आ दिल में होय भारो भार आ मानव जातनु अरे प्रार्थना एवी प्रभु पासे करो तो ये धर्म छे। संगीत दुहा छंद गीत लोकगीत भजन मने एक लग्न गीत तो बहु गमे। लग्न गीत आपणा बहु शास्त्रोक्त छे हवे ई तो बीजा होय पण मने आ एक गीत गमे ई आपने बे कड़ी हंभळावुं आ बधाने खबर हशे જેટલા લગ્ન થાય એ બધાએ આ ગીત સાંભળ્યું હોય ઊંચા ઊંચા બંગલા બનાવો એમાં કાચની બારીઓ મેલાવો રે વીરો મારો ઝગમગ એ વીરો મારો ઝગમગ ઝગ હું એમ પૂછું છા કેટલા દી છા ઘણા એમાં બે વાર ભૂમરા મારી એવા આ ઝગમગ તો 15 દિવસ થાય પછી આખી જિંદગી લબલબ થાય એવો એક વિભાગ જેમ લગ્ન ગીત છે હાલડા છે લોકગીત છે ભજન છે એમ લોક સાહિત્યમાં બનેલી ઘટનાની વાત આપણે અહીંયા હવે નથી આ પાણીની સગવડ પહેલાં તો કેટલા દુકાળ ભરતા કેટલા ગાય મકોડા ખાઈ જાય સ્ત્રી બાળકને તજી દે હે અને અને દુનિયામાં બધા ભાગવા માંડે આવા કારમાં દુકાળ પડતા અને એમાંય કોઈક ઝઘડું થા કોઈ સાધુ કોઈ સંત કોઈ શેઠિયો પોતાના કોહાર ખુલ્લા મેલી અને દુકાળ પાર કરાવી દે એવી કાંઈક વાત લાલજી શેઠની જે જેતપુર પાસે તારણિયા અંદાજે 1934માં બનેલી ઘટના ખૂબ દુકાળ પડ્યો ક્યાંય કોઈ જગ્યાએ પાણીનું ટીપું ન મળે ત્યારે એ ચારણિયાના લાલજીભાઈ શેઠે કોઠાર ખુલ્લા મેળ દીધા જે કોઈ આવે એને જમાડી દો અને એક ડોકડો દેવો એવા લાલજી શેઠની વાત લઈ અને આવે છે જેનો વ્યવસાય આ કલાકારની નથી સ્ટેજ વ્યવસ્થા નથી સ્ટેજ પ્રોગ્રામ નથી એ તો સારા ડૉક્ટર છે પતિ પત્ની બે ડૉક્ટર છે પણ જેના જીવનમાં સંગીત ન હોય ને ભાઈ જેના જીવનમાં સંગીત ન હોય એને અમે એમ કહીએ છીએ કે આ અને આ વગરનો કહેવાય જીવન જરૂરિયાત માટે આપણે બધું કરવું પડે પણ સાંજે કાંઈક મોજ કોઈ ભજનની કોઈ લોકગીતની કોઈ શાસ્ત્રીય સંગીતની કોઈ ગઝલની કોઈ કવાલીની કોઈ સારી વાતની જે જીવનમાં સંગીત નીકળી જાય એના પછી બહુ ફેર ન રહે અને એક બીજી વાત સાંભળી લો જેના ઘરમાં દીકરી નથી ને જેના ઘરમાં દીકરી નથી ને એ ઘર નથી જંગલ છે વન છે અરણ્ય છે મિત્રો જેના ઘરમાં દીકરી છે ને એ ઘર નથી મંદિર છે આવી કાંઈક દુકાળની વાતો લઈ જેનો વ્યવસાય ડૉક્ટરી છે માણસ માંદા માણસોને હાજા કરવા પણ અમારા જેવા પાંચ હાથ 10 મિત્રો બેઠા હોય ત્યારે એને મૂડ આવે અને પછી એ અમને ટૂંકી ટૂંકી વાત સંભળાવે ઐતિહાસિક બની ગયેલી વાત લાલજી શેઠની સૌરાષ્ટ્રના જેતપુર પાસે
चारणिया गाम थे, ई चारणिया गाम पाहे बनेली घटना थे, तो एवी घटना ने आपनी समक्ष रजू करे थे भाई श्री डॉक्टर प्रताप भाई काबरिया। बिनलीन बिनलीन बुरदायनी यन बानी बरन विस्तार ए दीन मान हे सरसायनी ए मड़ जोग शरणो विदितार। अजय जननी जन तो भगत जन यन का दातान का सूर ए जन नहीं तर हेरे जे वाजनी ए तारू मत रे गुमा विष्णुर। कवि जननी ने कहे छे हे जनेता तो जो जन्म देवानी होने तो का कोई संत ने जन्म देजे, का कोई सुरवीर ने जन्म देजे, अने का कोई दातार ने जन्म देजे, पण दातार सुकामे कई आप फाटे आडा दिए ते काय हाथ तणा एवा घड़नारे घड़िया आ तो कोक कोक माणा कागड़ा। આવી એક સત્ય ઘટનાની વાત કરવી છે। સંવત 1934 ની સાલ છે। કાળિયા ઠાકરને એમ થયું કે આ હોરઠના માટુડાવની કસોટી કરવી છે। આબમાં જેઠ મહિનો ધીરો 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 હાલો જાય, પણ ગાયની ખરી જેટલી પણ એક વાદળી બંધાતી નથી। અને આમ થતા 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 જેઠ મહિનો તો નીકળી ગયો અને અહાટ મહિનો આવી ગયો, અહાટી બીજ પણ આવી ગઈ, પણ આભમાં ક્યાંય એક પણ વાદળી ન બંધાણી। અને ત્યારે હવ આમ આભની હામે નેજું માંડીને વાત કરે છે કે ભાઈ આણ ઓણ આપણે વરસાદના મોળા એંધાણ લાગે છે કે જેઠ કોરો જાય તો અન્યનો ખરલ માય ખટકો નઈ, પણ યસાટ પણ યસાટ નો એક દિન એ યમને વમોય લાગે વેરડા। જેઠ મહિનો વયો ગયો, અહાઠ મહિનો વયો ગયો, એમ કહેવાય છે કે શ્રાવણના સરવડિયા વયા ગયા, અને આમ થતા થતા તો દિવાળી આવી ગઈ। દિવાળી પછીનો કાર્તક મહિનો આવી ગયો અને પંખીડાઓ ભૂખે ટળવળવા મીડ્યા છે। ખેડૂ આમ ખેડેલા ખેતરની અંદર જઈ અને આમ આપની હામે નજર માંડે, પણ ત્યાં તો કાળો નિહાળો નાખે છે। કારણ કારણ કે ગાયે મકોડા ભરખિયા, અસ્ત્રીએ મેલા બાળ, વેલો વળ લાખા ફૂલના, આ તો તારા દેશમાં પડ્યો દુકાળ। આવો ભયંકર દુકાળ પડેલો કે પડ્યો કાળ વિકરાળ ફાળ ઘર ઘરમાં પાડી, કે પડ્યો કાળ વિકરાળ ફાળ કર ઘરમાં પાડીને, પડ્યો કાળ વિકરાળ ટીમ દીતા કઈ ગાળી, અને વિકરાળ કાળ એવો પડ્યો ખડ પાણી અન ખૂટિયા, બદે ધરા ધ્રુજી બધી, આ તો સમર્થના છકા છૂટી ગયા। ઘરે ઘરે થી માણાની હું ખાવું, માણા પોતાની વાલી વસ્તુ મીંડ્યા છે વેચવા, જળાશયો મીંડ્યા છે હુકાવા, નદીના વેણ હુકાઈ ગયા છે, અને જળચર જીવો ટપો ટપ મરી રહ્યા છે। ગાયોને પોતે ભાંભડા નાખે છે, પણ ક્યાંય કોઈને ખાવા મળતું નથી। એવો ભીષણ દુષ્કાળ પડ્યો છે કે આવ્યો ભૂમિસરે બારીઓ તારવાન, પશુપંખ મનખને પારવા પાડવા, એ ધણીત્રી લોકને આવ્યો ધારવાન, મોકલ્યો અઘોરી કાળને મારવા, પણ હાંક માર્યા ભેગી મેદની હલબલી, કરી કોઈ જાતની આવતા કલબલી, અને હાંકા બાંકા ભેગા ભૂપગ્યા, ભલ ભલા રાજવી થથરી જાય, એવો આ કપરો સમય આવી ગયો। અને કહેવાય છે કે વણ સગે વણ સાગવે વણ નાતરીએ ને, અરે વણ માવતર જીવીએ પણ તોવી મરીએ મે, જો મેહુલિયો નો આવે ને તો માણા માવતર વગર કદાચ છોકરા મોટા થઈ જાય, પણ મેહુલિયો નો આવે તો આ ધરતીની માથે જીવું કેમ જીવાય। અને આવા કપરા ટાણે એમ કહેવાય છે કે આ સૌરાષ્ટ્રની ધરતી છે, એ ડાલા માથા હાવજને જન્મ આપે, એમ બાપલા
डाला मथा दातार ने पण जन्म देती आवी छे। आवो ज एक नवलो दातार एटले जेतपुर थी उगमणी दिशा मां आवेलु पंखीना माळा जेवु चारणिया गाम। चारणिया गाम मां लालजी शेठ करी अने एक वणिक रे आंगणा मां रीधी सीधी अने भगवाने एम कहेवाय के खूब ज अन्न दीधेलु। 15-17 गोडाउन भरेला પોતાને 200 ભેહુનો જતડો ગાયો પણ લાલજી શેઠ મલમલનું ધોતિયું મલમલનો જપો માથે બંડી દહે આંગળીએ વેઢ અને માથે આંટીવાળી પાઘડી પણ આંટીયા આંટીયા એમ કહેવાય કે ખાનદાનીન ખમીરતાન સુરવીરતાન અમીરતાન ભક્તિ ભરેલીઓ। લાલજી શેઠનું હૈયું કોચવાય છે કે મારે કંઈક કરવું જોઈએ અને એક દી પોતાની ઘરે રેલા એ મંદિરની આગળ આવીને લાલજી શેઠ મનોમન વિચાર કરે છે કે હે નોધારાના આધાર બાપ, તે તો આજ અમારી કસોટી કરી છે, પણ આજ હું તારી સામે એક પ્રતિજ્ઞા લઉં છું કે જ્યાં સુધી મારી પાસે એક પાલી જાર રહે અને એક ઢોકળો રહે ને ત્યાં સુધી હું રોટલા અને દાળનું હદાવત આપ્યો હો। કાળિયા ઠાકરની સામે આમ પ્રતિજ્ઞા લીધી અને પોતે નોકર ચાકરને બોલાવ્યા, ફળિયામાં ચોલ્યું ગળાઈ ગઈ, રોટલા મીંડા ટીપાવા, દાળ મંડી ઉકળવા અને ચારે કોર વાવડ મળી ગયા કે હાલો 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 હો ચારણીએ જઈ, કારણ કે આ તો ભીષણ દુષ્કાળ હતો। માણસ પોતાના ઘરના બારણા ઉઘાડા મૂકીને નીકળી ગયા હતા અને રોટલા હારું એમ કહેવાય કે ધોકે આવતા હતા। માણસના ટોળા હુકલ્યા, એક જાયત્યા બે આવે ને બે જાયત્યા ચાર આવે ને ચાર જાયત્યા આઠ આવે અને આમ જ્યાં લાલજી શેઠના ફળિયામાં માણસની હક ધક મંડી છે બોલવા। ચારેક ઓર વાવડ મળી ગયા કે લાલજી શેઠે તો હદાવ્રત ખોલ્યું છે અને આ વાત જેતપુરના વણિક મહાજનને મળી અને વણિક મહાજને ભેગા થઈને નક્કી કર્યું કે વાણિયાનો દીકરો આજ હદાવ્રત ખોલીને બેઠો છે, કાલ હવારે એની પાસે ખૂટી જાહે પછી હું ભીખ માંગવા નીકળશે, આપણે કોઈ પણ ભોગે આ હદાવ્રત બંધ કરવું જોઈએ। લાલજી શેઠના બે મામા, એ બે મામાને ચારણિયા મોકલ્યા છે, ઘોડે અહવાર થઈને બે મામા ચારણિયા આવ્યા। ચારણિયા આવીને લાલજી શેઠને કીધું કે ભાણિયા, એ ભાણિયા અમારે એક તને વાત કરવી છે। લાલજી શેઠે વિચાર્યું કે કદાચ દુષ્કાળનું કપરું ટાણું છે અને મામાને કદાચ પૈસાની જરૂર હશે। બોલો મામા, હું લાલજી તમને વચન આપું છું। અને ત્યારે એ મામાએ કીધું તું કે લાલજી લાલજી અમે તને એટલું જ કહેવા આવ્યા છીએ કે તું રોટલા અને દાળનું હદાવ્રત બંધ કરી દે। એ વણિકની માથે એમ કહેવાય છે કે આપ ખરરી પીડ્યો, વણિક વિચારમાં પડી ગયો, કાળિયા ઠાકરની સામે જઈને બે હાથ જોડ્યા, કલજ રાખતા જીવરાજ અને લજવીન જીવન રાખ, સાયા તો સુબિનતી એ દોન રાખતો યો દોનું રાખે। કાળિયા ઠાકર આમ વણિક ના બે પલ્લા મીંડ્યા ઊંચા નીચા થવા, એક બાજુ કાળિયા ઠાકર સામે લીધેલી પ્રતિજ્ઞા અને એક બાજુ મામાને આપેલું વચન હો। પણ એમ કહેવાય છે કે કાળિયા ઠાકરે મતી ઉજવાડી અને લાલજી શેઠે મામાને કીધું કે મામા મામા તમારું વચન પાળું છું અને આજથી રોટલા અને દાળનું હદાવ્રત બંધ કરી દઉં છું। મામાને રૂડા આસન આપ્યા છે, હવામાન રૂની તળાઈમાં મામાને બેહાડ્યા અને રસોડે આવીને લાલજી શેઠે કીધું કે ભાઈ આ રોટલા ટીપાતા બંધ કરી દો, આ ડાળીના ઉકળતા આંધણ એ ઉતારી લ્યો, પણ જે કોઈ જમી રહ્યા હતા ને એના હૈયામાં ધ્રાસકા પડી ગયા હો, આહા હવે ક્યાં જાશો। આમ જ્યાં હું વિચાર કરે છે ત્યારે લાલજી શેઠે પોતાના એક વિશ્વાસુ માણસને પાસે બોલાવી કાનમાં કીધું અને પછી પોતે નીકળી ગયા અને બરોબર આમ પંગત પીરસાણી મામાને બેહાડ્યા। પીરસવાનું ચાલુ થયું ત્યારે લાલજી શેઠે ઊભા થઈને કીધું તું ભાઈ મામા મામા તમારું વચન પાળ્યું છે હો, જોજો તમારી થાળીમાં કંઈક રોટલાને દાળ તો નથી ને,
અને મામાને એમ કહેવાય કે કાપો તો લોહી નો નીકળે. કારણ કારણ કે લાલજી શેઠે રોટલા ને દાળ નહોતું આપ્યું, પણ પોપટિયા ઘઉંની હુવાળી લાગશે આમ ભૂખ મોરતા ઉડી જાય. ગોળના ગાંગડા અને તાંબડીની ધારે ઘી પીરસતો હતો. ચારે એક વાર ખાવા વળાઈએ લાલજી શેઠ નો જય જયકાર કર્યો. દુષ્કાળ પૂરો થયો ત્યાં સુધી લાલજી શેઠે હવને લાપસી આપી હતી, એટલે લાલજી શેઠ મટી લાલજી લાપસ્યો કહેવાય ગયો અને કવિઓના ગળા તેથી ગહેકી ઉઠ્યા હતા. કે ચોત્રીસામાં ચીવટ રાખી અને સૌ ચારણીએ ચાલો એ રોટલા હારું રગવું નહી એ બોલો લાપસી આપે લાલો. આવી વાતો છે બાપલા, સૌરાષ્ટ્રના દાતારુની વાતો છે. સોયથી માંડી અને હથિયારના પ્રકાર આખા ત્રણ, સોયથી માંડી અને આપણા હથિયારના પ્રકાર ત્રણ, અણી ધાર અને ધુબાકો. અણી ધાર અને ધુબાકો એમ આપણા સંગીતના પ્રકારે ત્રણ, ઘા ઘહરકો અને ફૂંક. ઘા એટલે ઘા, ફૂંક અને ગહરકો. દૂરદર્શનના આંગણે આવા બહુ મજાના સાજંદા આપને મોજ કરાવવા માટે આવ્યા. હવે પછી જે વાત કરવા માગું છું એ વાત સમજણ અને અણહમજણનું ભજન છે. સમજણ એટલે જોજો, તમારે સારો સંસ્કારી બાળક બનાવવું હોય ને તો સારી નિહાળમાં એને દાખલ કરવા પડે, સારા પાડોશમાં રહેવા જવું પડે. ખિસ્સા કાતરું બનાવવા હોય એને ટ્રેનિંગ ન હોય, એ તો એને મેળા ક્યાં કહેવા છે, કારણ મંડળ રમવા એને મેળા ખિસ્સા કાતરું થઈ જાય અને એના નામે ન હોય. એમાં કાંઈ ઇતિહાસ ન હોય કે અમારા દાદા હતા મોટા ખિસ્સા કાતરું, હારા હારાના કાપી નાખ્યા. પણ સમજણ સમજણ જો આવી જાય જીવનમાં, જીવનમાં સમજણ જરૂરી છે, એવા ભજન લય અને ભાઈ રણછોડભાઈ વસાવાને હું વિનંતી કરું કે કાંઈક સમજણની વાતો લઈ અને આપની સામે રજૂ થાય રણછોડભાઈ વસાવા. સમજણ વગરનું જીવવું ભલે જીવે વર્ષ હજાર રે, સમજીને જીવે ઘડી પલ તો સમજો બેડો પાર. માટે સમજણ જીવનમાંથી જાય જો, જાય જો પિતા નવચન ખા
आदर प्रभु जी राम जी मन मा गायो आज नो राम लो आज नो राम लो बुद्ध आश्रम मा सदा पाप ने मेलवान जाय समझन जीवन मा की जाय लो जीवन मा थी जाय को तो काई जोया चेरी भाई खाई आजनो रामलो आजनो चेलो मास्टर साहेब ने हे जी शिवाजी बीरियू पाई समझन जीवन मा की जाय जो जीवन मा की जाय को तो भाई जोया देवी समझण जीवन मां जाय जो वर्षनो प्रधान आजे तो भाई झालो नहीं रे सलाज पांच वर्षनो प्रधान भाई ये तो झालो कोई थी ना सलाज समझण जीवन मा की जाय जो समझण जीवन मा की जाय जो परसोत्तम तारु जीवन येणे नव जाय जो दो दिन निया जिंदगी माटे तू स
साने बहुरे फुलाय समझोन जीवन माथी जाय गो जीवन माथी जाय तो भाई समाजे भी थाय समझोन जीवन माथी जाय गो जीवन माथी जाय तो भाई जोया खाई समझो जीवन माँ समझो जीवन माँ आप गुजरात है ना गुजरात सौराष्ट्र देवभूमि छे। तमे विश्वना आखा नक्शा ने तपासो तो भारत डाबी बाजू छे। विश्वना नक्शा ने तपासो तो भारत डाबी बाजू छे अने भारतना नक्शा ने तपासो तो गुजरात डाबी बाजू छे अने तमने तपासो तो आ हृदय डाबी बाजू होय। આ ગુજરાત તો વિશ્વનું હૃદય છે। આ દેવભૂમિમાં કોઈ સંત કોઈ સાધુ ગામને પાદર આવીને બેહે તો સેવકો છોકરાઓ ક્યાંકથી બાજરાના રાળા લઈ આવે, ક્યાંકથી કાટી લઈ આવે, ક્યાંકથી કોઠળ લઈ આવે અને રાત નીકળી જાય એવી ઝૂંપડી કરી દે। પણ મિત્રો, સૌરાષ્ટ્રની આ ખૂબી છે, એ રાડાની ઝૂંપડી 15 દી રે 6 મહિના પછી ત્યાં નીકળો ને તો ત્યાં આ શીશીનું મઢી થઈ ગઈ હોય એવી આ ભાવુક પ્રજા। અને એવા તપસ્વી પણ આપણે અહીંયા પડ્યા, એવા તપથી બાપુ ને વાલી ગાવરડી, ગાવરડી એટલે મને બહુ ગમે, ગાવરડીએ કીધું ગાવરડી ગોરી ગાવરડી। હું નંદ રાજાના નેહરે રહેતી હતી ગોરી ગાવરડી, અરે મને ખીલેથી નહોતી છોડવી ગોરી ગાવરડી, અરે છોડી તો ભલે છોડી મને તમારે ખાટકીને નહોતી દેવી, હું ગોરી ગાવરડી ખાટકીને દીધી તો ભલે દીધી, અરે મને એને કાપી નહોતી હું ગોરી ગાવરડી કાપી તોય ભલે કાપી, તમારે તાજવે તોડવી નહોતી રાજે ભલે તોડી, તમારે રાંધવી નહોતી હવે રાંધી તોય ભલે રાંધી, તમારે ખાવી નહોતી હવે ખાધી હોય તો ભલે ખાધી, પેલા તમારે મને માં નહોતી કેવી। એવા તપસી બાપુની ગાવરડી લઈ અને રજૂ થાય જમનાબેન ગોંદલિયા। તપસ્વીરે બાપુને વાલી ગાવડી, એવા તપસ્વીરે બાપુને વાલી ગાવડી, એ રાખ્યા કાંઈ રાણી રૂડા નામ રે તપસ્વી બાપુ, તપસ્વીરે બાપુને વાલી ગાવડી, એવા તપસ્વીરે બાપુને વાલી ગા તપસ્વી રે બાપુ
वाली गावड़ी तपस्वी रे बापुने वाली तपस्वी बापू ने वाली गावड़ी तपस्वी बापू ने वाली तपस्वी बापू ने वाली गावड़ी देवा तपस्वी बापू ने वाली गावड़ी तपस्वी रे बापू ने